સ્વાધ્યાય 3.5નો પ્રશ્ન બીજો છે એનો હવે અહીંયા આપણે આ બીજો દાખલો જોઈએ છીએ. આ બીજા દાખલામાં આપણે જોઈશું કે સમીકરણ યુગ્મ એક આપેલું છે અહીંયા. તો આ સમીકરણ યુગ્મ માટે કેની કિંમત શોધવાની છે કે જેથી ઉકેલ ન મળે. હવે ઉકેલ ન મળેનો અર્થ શું થાય કે એ સમાંતર હોય, અને સમાંતર હોય તો પછી આપણે એના જે ગુણોત્તરો છે એ આવી રીતના હોય તો સમાંતર રેખા કહેવાય. કે પહેલાં બે ગુણોત્તર સમાન આવે અને C1/C2 છે એ બરાબર નથી, નોટ ઇક્વલ ટુ આવે, આવી રીતે થાય. તો હવે આપણે શું કરીશું, તો પ્રમાણિત સ્વરૂપ સાથે આપણે એને સરખાવીશું. બરાબર છે, અહીંયા અને અહીંયા પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવીએ છીએ. પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવતા આપણે એવું કહી શકીએ કે આ વસ્તુ છે એ આપણે લેવાની થશે. એટલે કે A1/A2 અને B1/B2 આ બંને સમાન થશે પણ આ સમાન નહીં થાય. હવે આપણે A1A2 શું છે, તો આ થઈ જશે આપણું A1 અને આ આખું થઈ જશે A2. ત્યારબાદ B1B2 શું થશે, અલગ કલરથી બતાવું તો આ થઈ જશે આપણું B1 અને આ થઈ જશે આપણું B2. તો 3/2k-1 અને 1/k-1 એ બંને બરાબર થશે. એટલે 3/2k-1 અને 1/k-1 સમાન થશે, અને આ જે છે ને એ સમાન નથી. તો આને તો ધ્યાનમાં લેવાની જ જરૂર નથી. એટલે હવે આપણે ગુણોત્તર લેવાનો થશે તે આ થશે કે ભાઈ આપણે આ ગુણોત્તર છે, પહેલાં બે ગુણોત્તરને ધ્યાનમાં લઈએ તો આપણને શું મળશે, તો કે ભાઈ આ રીતે મળે. હવે એનું આપણે સાદુરૂપ આપીએ તો આ k-1 છે એ અહીંયા ઉપર જશે સામે, આ 2k-1 છે એ અહીંયા ઉપર આવી જશે ગુણાકારમાં. તેથી અહીંયા નીચે બતાવેલું છે એ પ્રમાણે 3k-1 અને 1 ગુણ્યા 2k-1. તો આ તો એનું જ આવશે, અહીંયા 3k-3 આવશે. ત્યારબાદ નીચે જોઈએ તો આપણે એવું કહી શકીએ કે આ 2kને હવે આપણે સામે લઈ જવાનું છે અને આ 3ને આપણે આ બાજુ લઈ આવવાનું છે. તો બધા k વાળા પદ અહીંયા ભેગા થઈ જશે તો આપણને 2k બરાબર k મળશે, અને -1 + 3 આપણને મળશે 2. તો આમ આપણે કહી શકીએ કે k બરાબર 2 હોય તો આ બે દ્વિચલ સુરેખ સમીકરણને ઉકેલ ન મળે. એટલે કે આ શરત અહીંયા જે ઉપર આપણે જોઈ, આ શરતનું પાલન કરવાથી આપણને k બરાબર 2 મળે છે. એટલે કે આપણે જો ઉપરના સમીકરણમાં અહીંયા આપણે k બરાબર 2 મૂકી દઈએ તો આપણને એવું સમીકરણ મળશે કે જેથી બંનેનો ઉકેલ ન મળે. તો આ રીતે k ની વેલ્યુ આપણે આ શોધીએ.